नमस्कार, आप जो रहा छो मंतव्य न्यूज अने हूँ छू आपनी साथे देवल। महत्वना समाचार राजकोट थी सामे आवी रहा छे। राजकोट थी महत्वना समाचार सामे आवी रहा छे। मोटा मव्वा मा बाळकी टांका मा पड़ता मौत थयुं छे। मोटा मव्वा मा आवेला पेंटागोन एपार्टमेंट नी आ घटना छे। 3 वर्षनी बाळकीनुं टांका मा पड़ी जवाथी मौत थयुं छे। चौकीदार करता नेपाळी परिवारनी बाळकीनुं मौत थयुं छे। परिवार ग्राउंड फ्लोर पर ज एक रूम में रहे छे। टैंकर चालके ढांकणुं खुल्लुं मूक्युं ते बाद आ घटना घटी हती। रमता रमता बाळकी खुल्ला टांका में पड़ी गई हती। राजकोटना मोटा मवामां बाळकी टांका में पड़ता मौत निपजुं छे। मोटा मवामां आवेल पेंटागोन एपार्टमेंटनी आ घटना छे। 3 वर्षनी बाळकीनुं टांकामां पड़ी जवाथी मौत निपजुं छे। चौकीदारी करता एक नेपाळी परिवारनी आ दीकरी हती, जेनुं खुल्ला टांका में पड़ी जवाथी मौत निपजू छे। परिवार ग्राउंड फ्लोर पर एक रूम में रहे छे। टैंकर चालके ढांकणुं खुल्लुं राख्युं हतुं ने त्यार बाद रमता रमता आ बाळकी टांकानी अंदर पड़ी हती, त्यार बाद तेनुं मौत निपजू हतुं। राजकोट थी महत्वना अने मोटा समाचार। मोटा मव्वामां बाळकी टांकामां पड़ता मौत निपजू हतुं। मोटा मव्वामां आवेल पेंटागोन एपार्टमेंटनी आ घटना छे, जेनी अंदर टैंकर चालके ढांकणुं खुल्लुं राखता खुल्ला टांकामां बाळकी पड़ी हती ने तेनुं घटनास्थळे मौत निपजू हतुं। अरबी समुद्रमां संभवित वावाझोड़ा संदर्भे द्वारकाना दरियामां करंट जोवा मळी रह्यो छे। द्वारकाना दरियामां भारे करंट साथे मोजा उछळी रह्या छे। द्वारकाना गोमती घाट पर 12-15 फूट ऊंचा मोजा उछळता गोमती घाट पर पाणी फरी वळ्या हता। द्वारकाना दरियामां करंट जोवा मळता पोलीस द्वारा लोकोने अवरजवर न करवा माटे अपील करवामां आवी छे। द्वारकाना शिवराजपुर बीच पर बिपरजॉय वावाझोड़ाने कारणे तंत्र एलर्ट जोवा मळ्युं छे। शिवराजपुर बीच पर नाहवा पर प्रतिबंध लगावामां आव्यो छे। 31 ऑगस्ट सुधी एटले के 3 महीना सुधी अमली रहेशे। अरब सागर में सर्जायेला चक्रवात बिपरजॉय ने लईने गुजरात दरियाकांठा में हलचल जोवा मळी रही छे। त्यारे जामनगर में वरसादी वातावरण छवायुं हतुं। वरसाद साथे भारे पवन पण फूंकायो हतो। हवामान विभाग द्वारा सौराष्ट्र में भारे पवन फूंकावानी आगाही आपवामां आवी हती। त्यारे जामनगर में वरसादी वातावरण बाद आकाश में इंद्रधनुषना दृश्यो सर्जाया हता। वरसादनुं आगमन थता वातावरण में ठंडक पण प्रसरी गई हती। हवामान विभाग की आगाही मुजब बिपरजॉय वावाझोडू आज रात्रिना समय गुजरात दरिया किनारा ने असर करी शके छे। हाल मळती माहिती मुजब वावाझोडू ओमान तरफ फंटाई रह्यु छे, जेथी गुजरात वावाझोडा ने लईने थोड़ी राहत रहेशे, पण पवन साथे वरसाद पड़वानी संभावनाओ छे, जेने पहोंचवा वळवा तंत्र सजाग बन्यु छे। कॉमर्शियल जहाजो जेमा बाज ड्रेजर ने पण कांठे लगावी देवामां आव्या छे। हाल जेट पर मरीन पोलिस ने तैनात करी देवामां आवी छे अने तेओ पण दरेक स्थिति पर नजर राखी रह्या छे। अरबी समुद्रमां लो प्रेशर बाद सर्जायेलू बिपरजॉय वावाझोडू जे संभवित गुजरात नी अंदर भटकावानो हतो, त्यारे हाल जे रीतना वावाझोडानी असर ने लईने आपणे जे भावनगरनो जे घोघा जेटी छे त्यां आगळ जोई शकीए छीए के जे रीतना जे वावाझोडाने लईने जे पाणीनुं जे दरियानी अंदर जे करंट छे ते करंट क्यांक ने क्यांक जोवा मळे छे। તેમજ જે વાવાઝોડાની અસરને લઈને જે તંત્ર છે તે પણ એલર્ટ બન્યું છે, જેને લઈને જે મધદરિયે જે બોટ હોય છે, કોમર્શિયલ બોટ હોય છે, તે તમામે તમામ બોટને જે છે ભાવનગરના જે ઘોઘા જેટી ખાતે લાવી દેવામાં આવી છે। તેમજ જે રીતના
वावाजोड़ा ने पोची वलवा माटे कोई पण रीतना असर न थाय तेमज जे संभावित वावाजोड़ू छे तेनी माटे जे तंत्र से सतर्क बनीने जे बंदोबस्त गोठवायो छे तेमज जे भावनगरना घोघाना जे माछीमारो छे तेने पण पाछा बोलावी लेवामां आव्या छे। तमामे तमाम जे माछीमारो छे तेनी बोट पण जेटी खाते मुकावी देवामां आवी छे। हाल कही शकाय के वावाजोड़ानी असरने लईने जे गुजरातना जे बंदरो छे ते 2 નંબરનું સિગ્નલ લાગેલું છે। ભાવનગરમાં પણ હાલ જે જેટી ખાતે 2 નંબરનું સિગ્નલ લાગવામાં આવ્યું છે। તેમજ જે વાવાઝોડું જે છે સંભવિત છે ગુજરાતની સાથે ટકરાય તેમને જેને લઈને કોઈ પણ જાતની જાનહાનિ કે કોઈ પણ જાતની વધારે નુકસાન ન થાય તે માટે તંત્રએ પૂરી તૈયાર કરીને સજ્જ બની ગયું છે। હિરેન ચૌહાણ, મંતવ્ય ન્યૂઝ, ભાવનગર। બિપોરજોય વાવાઝોડાને પગલે પોરબંદરનો દરિયો તોફાની બન્યો છે। દરિયામાં ભારે કરંટ સાથે 20-25 ફૂટ ઊંચા મોજા ઉછળ્યા હતા। चौपाटी स्मशान नजीकना रोड सुधी समुद्रना मोजा उछड़ीने रोड सुधी पहुंच्या हता। ज्यारे हवामान विभाग द्वारा पोरबंदर सहितना सौराष्ट्रना दरिया किनारे भारे पवन साथे वरसादनी आगाही करवामां आवी छे। पोलीस द्वारा लोकोने दरियाई न जवा माटे अपील करवामां आवी छे। पोरबंदरमां वावाझोडाने लईने દરિયામાં 15-20 ફૂટ મોજા ઉછળી રહ્યા છે। ખાસ કરીને તમને દ્રશ્ય બતાવવા માંગીશ કે અહીં ચોપાટી ઇન્દ્રેશ્વર નજીક સમુદ્રમાં 15-20 ફૂટ ઊંચા મોજા ઉછળી રહ્યા છે। અને ખાસ કરીને વાત કરવામાં આવે તો અહીં તંત્ર દ્વારા લોકોને ન જવાની અપીલ કરવામાં આવી છે, પણ બીજી તરફ લોકો દ્વારા અહીં સેલ્ફી ફોટો પાડવા માટે પણ લોકોની મોટી સંખ્યામાં ભીડ જોવા મળી રહી છે। ખાસ કરીને વાત કરવામાં આવે અહીં કોઈ પણ જવાબદાર તંત્ર દ્વારા કોઈ સેફ્ટીની વસ્તુ નહીં રાખવામાં આવી છે। કોઈ પણ આકસ્મિક બનાવ બનશે તો જવાબદાર અધિકારી કોણ તે પણ એવા સવાલ ઉઠી રહ્યા છે। ખાસ કરીને પોરબંદર થી આ મોજા 15 ફૂટ દરિયામાં ઊંચા ઉછળી રહ્યા છે। પોરબંદર, સિદ્ધાર્થ બુદ્ધે, મંતવ્ય ન્યૂઝ। જૂનાગઢના માંગરોળ નગરપાલિકા દ્વારા બિપરજોય વાવાઝોડાને ધ્યાનમાં રાખી અગત્યની જાહેરાત કરાઈ હતી। નગરપાલિકા કર્મચારી દ્વારા જનતાને જાહેર રસ્તા ઉપર માઇક દ્વારા સૂચના આપવામાં આવી હતી। હવામાન ખાતાની જાહેરાત ધ્યાનમાં રાખી લોકોને સાવચેતી રાખવા અને ગભરાયા વગર અગમચેતીના ભાગરૂપે કાળજી રાખવા સૂચના અપાઈ હતી। બિપરજોય વાવાઝોડાને કારણે દરિયાઈ કાંઠા વિસ્તારના ગામોને એલર્ટ કરી દેવામાં આવ્યા છે। સુરતમાં વાવાઝોડાને પગલે તાકીદે બેઠક બોલાવાઈ હતી। ડીડીઓ સહિતના અધિકારીઓ હાજર રહ્યા હતા। સુરત નજીકના કાંઠા વિસ્તારોમાં એટલે કે ખાસ કરીને સુવાલી, ડુમ્મસ અને ડભારી દરિયાઈ કિનારા બંધ કરી દેવામાં આવ્યા છે। વાવાઝોડાની અસર દરિયાઈ કાંઠા વિસ્તારમાં થવાની છે ત્યારે અધિકારીઓ દ્વારા સ્થળ મુલાકાતનો દોર શરૂ કરાયો છે। સુરત જિલ્લાના દરિયાકાંઠા વિસ્તારમાં આવતા કુલ 42 ગામો પૈકી ઓલપાડ તાલુકાના કેટલાક મહત્વના ગામોની અધિકારી દ્વારા મુલાકાત લેવામાં આવી છે। મંત્રી મુકેશ પટેલ, એમએલએ સંદીપ દેસાઈ પણ પહોંચ્યા હતા। ઓલપાડ તવી હતી, અસરગ્રસ્ત થઈ શકે છે એવા વિસ્તારોમાં અધિકારીઓને હેડક્વાર્ટર ન છોડવા માટેનું ફરમાન કરી દેવાયું છે। અરબ સાગરમાં સર્જાયેલા ચક્રવાત બિપોરજોયને લઈને ગુજરાતના દરિયાકાંઠાના તમામ જિલ્લામાં વહીવટીતંત્ર એલર્ટ બન્યું છે। રાજ્યના તમામ બંદર ઉપર મંગળવાર અને બુધવારથી જ ભયસૂચક સિગ્નલ લગાવી દેવામાં આવ્યા છે ત્યારે વાવાઝોડાને લઈને અમરેલી કોસ્ટગાર્ડની ટીમો એક્શનમાં આવી છે। કોસ્ટગાર્ડ દ્વારા હવાઈ નિરીક્ષણ કરવામાં આવ્યું હતું અને વિમાન મારફતે ખાનગી રીતે શિયાળ બેટ જાફરાબાદ પોર્ટ પર નિરીક્ષણ કરવામાં આવ્યું હતું। અરબ સાગરમાં સર્જાયેલા ચક્રવાત બિપરજોયને લઈને અમરેલી ફાયર વિભાગ એક્શન મોડમાં આવ્યું છે। સંભવિત વાવાઝોડાને પહોંચી વળવા ગુજરાત સ્ટેટ ફાયર સર્વિસના આદેશ અનુસાર અમરેલી ફાયર વિભાગ એલર્ટ બન્યું છે। અમરેલી ફાયર ઇમરજન્સી સર્વિસ ખાતે 30 જેટલા કર્મચારીની ટીમ તૈનાત કરવામાં આવી હતી। આધુનિક સાધનોનો ઉપયોગ કરતી વખતે K
केवी सावचेती राखवी अने केवी रीतना उपयोग करवो ते माटे रिफ्रेशमेंट ट्रेनिंग आपवामां आवी हती। संभवित वावाझोडानी अंदर ओछामां ओछू नुकसान थाय अने वधु झड़पी कामगीरी करी शकाय ते माटे मार्गदर्शन पण आपवामां आव्युं हतुं। બિપોરજોય નામનું વાવાઝોડું ગુજરાતમાં ટકરાવવાની સંભાવનાઓને અનુલક્ષીને ગુજરાત સ્ટેટ ફાયર પ્રિવેન્શન સર્વિસના આદેશ અનુસાર રિજિયનલ ફાયર ઓફિસર સાહેબશ્રીની સૂચના મુજબ હાલમાં અમરેલી જિલ્લા ફાયરતંત્રને એલર્ટ કરવામાં આવેલું હતું, જેને અનુલક્ષીને જિલ્લા વહીવટીતંત્ર દ્વારા પણ અમને આદેશ કરવામાં આવેલા હતા કે સંભવિત વાવાઝોડાની અંદર પહોંચી વળવા માટે અમારી ટીમો તૈનાત કરવી, જેને અનુલક્ષીને હાલના તબક્કે ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસ અમરેલી ખાતે 30 જેટલા કર્મચારીઓની ટીમ તૈનાત કરવામાં આવેલી છે। આ કાર્યક્રમ અંતર્ગત આજે આ વાવાઝોડાની અંદર પહોંચી વળવા માટે જે કોઈ સાધનોનો ઉપયોગ કરવામાં આવનાર હોય તે તમામ સાધનોની રિફ્રેશમેન્ટ ટ્રેનિંગ આપવામાં આવેલી હતી। જામનગરમાં હાપા એમસીએ એપીએમસીએ વાવાઝોડાને પગલે તમામ જણસોની આવક બંધ રાખવાનો નિર્ણય લીધો છે। રવિવારે સાંજે 5 વાગ્યાથી આવક બંધ રાખવામાં આવશે। ખેડૂતો અને વેપારીઓને પણ જાણ કરવામાં આવી છે કે નવી જાહેરાત ન થાય ત્યાં સુધી તમામ જણસોની આવક બંધ રહેશે। વાવાઝોડા તેમજ વરસાદની આગાહીના પગલે જામનગરના હાપા માર્કેટિંગ યાર્ડમાં આવતીકાલે એટલે કે રવિવારે સાંજના 5 વાગ્યાથી તમામ નિયંત્રિત જણસોની આવકો નવી જાહેરાત ન થાય ત્યાં સુધી બંધ કરવાની જાહેરાત કરવામાં આવેલ છે અને હવામાનની અવલોકન કર્યા બાદ આગામી દિવસોમાં પરિસ્થિતિને ધ્યાનમાં રાખી અને જણસોની આવક ખોલવા બાબતે અગાઉથી મેસેજ મારફતે ખેડૂતોને જાણ કરવામાં આવશે। આવતીકાલના રવિવારે બપોરના 5 વાગ્યાથી તમામ જણસોની અરબી સમુદ્રમાં સર્જાયેલા વાવાઝોડાના પગલે ગુજરાતના દરિયામાં હલચલ જોવા મળી રહી છે। વાવાઝોડાને પગલે દરિયા કિનારે 2 નંબરનું સિગ્નલ લગાવવામાં આવ્યું છે। જૂનાગઢના માંગરોળ દરિયા કિનારે 2 નંબરનું સિગ્નલ અપાયું છે। જૂનાગઢ જિલ્લાના દરિયાઈ પટ્ટી પર આવેલા ગામોમાં વહેલી સવારથી જ ભારે પવન સાથે ધૂળની ડમરીઓ ઉડતી જોવા મળી હતી, જેના પગલે માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના આપવામાં આવી હતી। તંત્ર પણ હાલ બિપોરજોય વાવાઝોડાની સંભાવનાને લઈને એલર્ટ થયું છે। આગામી દિવસોમાં આગામી 3 થી 4 દિવસોમાં એ સાયક્લોન ગુજરાત જે દરિયા કિનારો છે એના નજીકથી પસાર થવાની સંભાવના રહેલી છે, તો એના માટે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા માન્ય કલેક્ટર સાહેબની અધ્યક્ષતામાં ગઈકાલે બેઠકનું આયોજન કરવામાં આવ્યું, જેમાં જિલ્લાના તમામ અધિકારીશ્રીઓને સાયક્લોન બાબતે પૂર્વ તૈયારીની સમીક્ષા પણ કરવામાં આવી અને જરૂરી સૂચનો પણ માનનીય સાહેબ દ્વારા કરવામાં આવી, જેની વિગતે આપણે માંગરોળ અને માળિયાહાટીના જે 2 તાલુકા છે જે દરિયા કિનારે આવે છે એના જે ગામડાઓ છે નજીકના, તો ત્યાં ખાસ તકેદારી રાખવા, મોટા બોર્ડ કે હોર્ડિંગ હોય એ ઉતારી લેવા માટે સૂચના આપેલ છે। વધુમાં ત્યાં માછીમાર ભાઈઓ કોઈ દરિયો ખેડવા ના જાય આ દિવસોમાં એ બાબતે સૂચના આપવામાં આવેલ। પોરબંદરમાં ધારાસભ્ય અર્જુન મોઢવાડિયા દ્વારા પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું। અર્જુન મોઢવાડિયાએ વાવાઝોડાને પગલે સાવચેત રહેવા અપીલ કરી હતી। ગ્રામ્ય પંથકમાં લોકોને પોતાના પશુઓ સલામત સ્થળે ખસેડવામાં અપીલ કરી હતી। ધારાસભ્ય અર્જુન મોઢવાડિયા તેમના નિવાસસ્થાને પત્રકાર પરિષદ યોજી હતી। એ સમુદ્રની અંદર જતા કે સમુદ્ર કિનારે જેમની બોટ લાંગરેલી છે એવા માછીમાર ભાઈઓ હોય કે જે કાચા પાકા મકાનમાં રહેતા હોય એ સૌએ કાળજી રાખવાની જરૂર છે અને આગામી 24 કલાક સુધી કોઈ એ બાબતે બેદરકાર ન રહે અને સાવચેતીપૂર્વક પોતાના ઢોર જાન માલ સહિતની રખેવાળી પણ કરે અને બીજાને પણ એ બાબતે મદદરૂપ થાય। ખાસ કરીને જે યુવાન મિત્રો છે એમને પણ વિનંતી કે ખોટું સાહસ ના કરે અને જે પોતાની આજુબાજુમાં જે લોકો રહે છે અને વૃદ્ધ છે કે પછી બીમાર છે એમની। સર્વોદય કેળવણી સમાજના સેક્રેટરી ત્યાગ વલ્લભ સ્વામીએ નાણાકીય ઉચાપતની ફરિયાદ મામલે નિવેદન આપતા જણાવ્યું છે કે આ તમામ આક્ષેપો પાયાવિહોણા છે।
पवित्र जानी द्वारा 35 जेटला केस फक्त अने फक्त संस्थाने बदनाम करवा माटे करवामां आव्या छे। जे समग्र मामलो हाल ज्युडिशियरीमां छे, तमने न्यायपालिका तंत्र पर भरोसो छे त्यारे वर्षोथी संस्थाना ऑडिट रिपोर्ट संबंधित सरकारी कचेरीओने मोकलवामां आवता होवाना आक्षेपो पण करवामां आव्या छे। राजकोटमां चड्डी बनियानधारी गैंग सक्रिय जोवा मळी रही छे। औद्योगिक विस्तारमां चोर गैंग त्राटकी कुल 6 स्थळो परथी 2.17 लाखनी मत्तानी चोरी करी हती। चोरीनी समग्र घटना सीसीटीवीमां कैद थई हती। समग्र घटनानी पोलीसे वधु तपास हाथ धरी हती। राजकोट नगर प्राथमिक शिक्षण समितिना पूर्व चेयरमैन सहित तमाम सभ्योनी समितिनु विसर्जन थयु हतु, जे बाद नवी बॉडीनी रचना माटे भाजपे 12 उमेदवारो अने 3 सरकार नियुक्त सभ्योना नाम जाहेर कर्या हता, जेमा कांग्रेस द्वारा एक सरकारी सभ्यनी निमणूकमां भूल थयानो आरोप लगावामां आव्यो छे। कह्युं के भाजपे करेली निमणूकमां डॉक्टर संजय भायाणी सौराष्ट्र युनिवर्सिटी एमबीए भवनना अध्यक्ष छे, जेथी ते सौराष्ट्र युनिवर्सिटीना कर्मचारी होवाथी तेओ राज्य सरकारना कर्मी कहेवाय। जे मामले भाजप प्रमुखे जणाव्युं के लीगल टीमना अभिप्राय बाद जरूर पड़शे तो डॉक्टर संजय भायाणीनुं राजीनामुं लेवामां आवशे। नाम होवुं जोईए, मने जे माहिती छे प्रमाणे डॉक्टर संजय भायाणीनी नियुक्ति राज्य सरकारे करी छे, जे युनिवर्सिटीना कर्मचारी कहेवाय, गवर्नमेंट ऑफिसर ऑफ द स्टेट न कहेवाય માટે આ નિયુક્તિ સાચી હોય એવું જણાતું નથી। શું પગલા લેવાનો, કારણ કે જો નહીં હોય તો શું કાર્યવાહી થઈ શકે? પગલા, રાજકોટ મહાનગરપાલિકાના કમિશનરે કાયદાનું અર્ધઘટન કરી જે ફોર્મ ભરાયા છે એ ફોર્મમાંથી ડોક્ટર સંજય ભાયણીનું ફોર્મ રદ થવા પાછળ ગઈકાલે આ બાબત મારા ધ્યાન ઉપર આવી છે। આપ સૌને ખ્યાલ છે મુજબ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના 12 સભ્યોની વરણી પાર્ટીએ નામ જાહેર કરી દીધા છે અને સાથોસાથ 3 સરકાર નિયુક્ત સભ્યોની પણ વરણી કરી દીધી છે। સરકાર નિયુક્ત સભ્યોના એક સભ્ય ડોક્ટર સંજય ભાયાણી જે એમબીએ ડિપાર્ટમેન્ટના અધ્યક્ષ છે, એમની પણ વરણી સરકાર નિયુક્ત પ્રતિનિધિ તરીકે થઈ છે, એ બાબત આપ સૌને ખ્યાલ છે। ગઈકાલે એક પ્રશ્ન આવ્યો છે કે સંજય ભાયાણી છે રાજ્ય સરકારના કર્મચારી નથી, એ યુનિવર્સિટીના કર્મચારી છે, એવો પ્રશ્ન આવ્યો છે। આપ સૌને ખ્યાલ છે કે યુનિવર્સિટી છે એ ઓટોનોમસ બોડી છે અને રાજ્ય સરકારના પ્રતિનિધિ હંમેશા હોવા જોઈએ એવી વાત છે શિક્ષણ સમિતિની। આ બાબતે ગઈકાલે જ મારા ધ્યાનમાં આવતા મેં લીગલ ઓપિનિયન માટેનો। અત્યારે સમય થયો છે નાનકડા વિરામનો। વિરામ બાદ આપનું સ્વાગત છે। આગળ સમાચારમાં વાત કરીએ તો ગુજરાતમાં બિપોરજોય વાવાઝોડું દરિયાકાંઠાથી 700 કિલોમીટરની દૂરી પર છે। વારંવાર દિશા બદલવાના કારણે ખતરો હજુ પણ અકબંધ છે, જેથી સમગ્ર ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોને એલર્ટ કરવામાં આવી રહ્યા છે। માછીમારોને 15 જૂન સુધી દરિયો ન ખેડવા માટે સૂચના આપવામાં આવી છે, તેમજ પર્યટકો માટે પણ તમામ બીચ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે। વડોદરાથી એનડીઆરએફની 2 ટીમોને પોરબંદર અને ગીર સોમનાથ જવા રવાના કરાઈ છે। અત્યારે સમાચારોમાં બસ આટલું જ। આગળ જોઈએ સીધો સંવાદ અમારા સહયોગી જય સાથે।